आह्वानं न जानामि त्वादर्शनं पूज्यं चैव न जानामि समक्ष परमेश्वरे प्रभु आह्वान केम करूं ईश्वर केम करूं મને કઈ આવડતું નથી ખબર નથી પૂજામાં તો ઘણી બધી અધુરાશ છે પણ મહારાજ ક્ષમા કરજો અમે તમારા બાંધા છીએ ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શન કાયા જન્મના પાપ આ જન્મના પાપ કઈ પણ અમારા પ્રારબ્ધમાં દારિદ્ર્ય લખેલું હોય રોગ દુઃખ લખેલું હોય મહારાજ દૂર કરજો એવી સંપત્તિ સુખ સંપત્તિ આપજો કે ભગવાન આપશે ગાયો નિયાણીઓ બ્રાહ્મણો સંતોને આપશે દેવાલયો બંધાવવામાં વૃક્ષ રોપણમાં વગેરેમાં માનું સંપત્તિ વપરાય મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યદ પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે મંત્રહીન છું મંત્ર કેમ બોલવા શું બોલવું કઈ ખબર નથી ક્રિયા કેમ કરવી કેમ પધરાવા તુલસી પત્ર કેમ વિધિ કરવી એ કઈ ખબર નથી માનવ થયા છે પણ માનવતા હજી અમારામાં આવી નથી ભક્તિ કેવી કરવી નિષ્કામ ભક્તિ કે સકામ એ પણ અમને કઈ ખબર નથી છતાં પણ હે પ્રભુ તમે પરિપૂર્ણ કર્યું હોય પૂરેપૂરું કર્યું હોય એવું તમે માની લેજો અપરાધ સહસ્રાણી ક્રિયંતે દાસો યમિતિ માગ્રાત્વા સમક્ષ્વ પરમેશ્વર હે પ્રભુ નાનપણમાં જુવાનીમાં વૃદ્ધાવસ્થામાં જાગ્રતમાં સ્વપ્નમાં ખાવા પીવામાં પાપ થઈ ગયા હોય તે બધું એ માફ કરજો પ્રભુ લસણ ડુંગળી વઘાણી ન ખાવાનું ખવાઈ ગયું હોય અમને ખબર ન હોય બીમારીની દવામાં આવી ગયું હોય તો મહારાજ માફ કરજો સંતોનો દ્રોહ થઈ ગયો હોય મા બાપ ડૂબાવાઈ ગયા હોય અજાણી કીડી મકોડી કચડાઈ ગયા હોય એ બધું ક્ષમા કરજો પ્રભુ ખોટું બોલાઈ ગયું હોય હવે કદીએ ખોટું નહીં બોલીએ એવી પ્રતિજ્ઞા લઈએ છીએ મનોમન કરજો ખોટું ન બોલજો સોના રૂપાની મિષ્ટાન લેવાની ચોરી થઈ ગઈ હોય મહારાજ માફ કરજો અગ્નિ સામે ભગવાન સામે પગ લાંબા કરાઈ ગયા હોય આમંત્રણ સિવાય જમાઈ ગયું હોય એવા ભયંકર પાપ થઈ ગયું હોય ન વિચારવાનું વિચાર આવી ગયું હોય તે મહારાજ ક્ષમા કરજો અમે તમારા બાલુડા છીએ ગમે હોય તો તમે તો બાપ છો મા બાપ બધું એ દૂર કરે જે કાંઈ દોષ હોય તે છોકરાને છોડવું હોય માટે ક્ષમા કરજો આપ મારા પિતા છો માં પણ તમે છો તમે એવા માતા પિતા તમે માં પણ તમે છો પિતા પણ તમે છો તમે એવા બંધુ ભાઈ પણ તમે છો સખા પણ તમે છો હે પ્રભુ સર્વસ્વ જે કહો તે બધું તમે છો અમે તમારા જન્મમાં મસ્તક નમાવીએ છીએ કાંઈ દોષ રહી ગયો હોય તો ક્ષમા કરજો હવે એવી સદબુદ્ધિ આપજો સદમતિ આપજો કે અમે તમારું ભજન ભક્તિ કરી શકીએ જે ઉંમર વધે તેમ અમારી ભક્તિ વધે એવા આશીર્વાદ દેતા રહેજો અને સદાયને માટે અમારા અંતરમાં નિવાસ કરીને રહેજો બોલો સ્વામિનારાયણ ભગવાનની